આગળ છે બ્રેક પહેલાં મેં આપને સૌરાષ્ટ્ર, કચ્છ એ સિવાય ઉત્તર અને મધ્ય ગુજરાતની વાત કરી હતી. દક્ષિણ ગુજરાતના જે સમીકરણ છે તે પણ ખૂબ રસપ્રદ છે. દક્ષિણ ગુજરાતના સમીકરણને સમજવાનો પ્રયત્ન કરીએ અને થોડું સ્મોલ રીકેપ આપને ઇલેક્શનનું આપીએ તો ગુજરાત, દક્ષિણ ગુજરાતની 5 બેઠક છે જેમાંથી 2 બેઠક પર જ ખરી ટક્કર જોવા મળી છે. ભરૂચની વાત કરીએ તો ચૂંટણી જંગ પર સમગ્ર દેશની નજર છે, કારણ કે ભરૂચની બેઠક એ ઉમેદવારોની પસંદગીથી લઈને પ્રચાર સુધી અનેક વિવાદોમાં રહી હતી. વસાવા વિરુદ્ધ વસાવાની લડાઈમાં સવાલ એ છે કે કોણ મારશે બાજી, ચૈતર વસાવા કે મનસુખ વસાવા. ભરૂચમાં મતદાન 69.16% જેટલું થયું હતું. ભરૂચમાં આદિવાસી પ્લસ મુસ્લિમ મતદારો જ હાર જીત નક્કી કરે છે અને આ બંને ભેગા થઈને 55% થાય છે. 30% અને 25% એમ ક્રમશઃ 55% મુસ્લિમ અને આદિવાસી મતદારો છે. બારડોલીની વાત કરીએ તો મૂળ બે કોંગ્રેસી ઉમેદવારો વચ્ચેનો જંગ છે. નવસારીમાં સવાલ ફક્ત વિજય માર્જિનનો રહેશે, કારણ કે સીઆર પાટીલની લીડ વધશે કે ઘટશે તેના પર નજર છે. એટલા માટે કારણ કે કોંગ્રેસના ઉમેદવાર એટલા સક્રિય પણ ન રહ્યા અને ગઈ વખતે આખા દેશમાં સૌથી વધારે માર્જિન સીઆર પાટીલનું હતું. વલસાડમાં પણ ચોંકાવનારા પરિણામ આવી શકે છે. બે આદિવાસી યુવાઓ વચ્ચે આરપારની રાજકીય લડાઈ અહીં જોવા મળશે. ભાજપને જો અસંતોષ નડ્યો તો કોંગ્રેસને સીધો ફાયદો થશે. વલસાડમાં છેલ્લી ઘડીએ નક્કી થશે કે કોણ રહ્યો આ બેઠકનો બળિયો.